સૌરાય ટ્રેક્ટર તાત્કાલિક વેચવાનું છે। સૌરાય ટ્રેક્ટર છે, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે પ્રતાપજીને। વિડીયો છેલ્લે સુધી જુઓ, તમામ જાણકારી અને પ્રતાપજીના મોબાઈલ નંબર પણ મળી જશે વિડીયોની અંદર। વિડીયો સારો લાગે તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજ ફોલો કરી લેજો। વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કોઈ બીજા ખેડૂત મિત્રને આ ટ્રેક્ટર લેવું હોય તો તે મળી શકે। સૌરાજ 735 એફી ટ્રેક્ટર તાત્કાલિક અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે પ્રતાપજીને। હવે ટ્રેક્ટરના મોડલની સૌપ્રથમ તમને વાત કરું તો આ ટ્રેક્ટર 2014ના મોડલનું ટ્રેક્ટર છે। ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, આખું ટ્રેક્ટર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે। બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ અને ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી ત્યારબાદ પણ ખરીદી કરી શકશો। પહેલાં ટ્રેક્ટરના માલિકને વોટ્સએપ મેસેજ અથવા ફોન કરી લેજો પ્રતાપજીને। પ્રતાપજીના નંબર કઈ રીતના મેળવવા, તો આ વિડીયોની છેલ્લે જે મારા વોટ્સએપ નંબર આવે વિડીયોની છેલ્લે સ્ક્રીન ઉપર, તેના ઉપર તમારે હાય લખીને વોટ્સએપ મેસેજ કરજો, એટલે તમને તમામ માહિતી મળી જશે। બાકી યુટ્યુબ ઉપર તો તમને ખબર જ હશે, વિડીયો નીચે જ નંબર આપેલા હોય છે। હવે ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે। કિંમત 3,80,000 અંદાજિત। બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કિંમતમાં પણ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી। ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા અને ગામ સેસણ ગામે જોવા મળશે। ટ્રેક્ટર લેવું હોય તો પ્રતાપજીના 73,593 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો। તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો।